कि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं। हाइबोन सीमेंट, बॉन्डिंग नेशन। नमस्कार दर्शक मित्रों, सत्यनो धबकार एवा सेवा न्यूज नेटवर्क मां हूं दीप्ति मूल्य आपनु हार्दिक स्वागत करू छू। तो सौ प्रथम जोई आजनी मुख्य हेडलाइंस। गुजरात परिवर्तन पार्टी द्वारा वीरपुर थी शुरू करवामां आवेली परिवर्तन यात्रा राजकोट मां हजारों नी जनमेदनी। थानगढ़ गामे पोलिस गोळीबार मां मृत्यु पामेला त्रणेय दलित युवानों नी अस्थि यात्रा राजकोट मां फरी। लौकिक क्रिया बाद नर्मदा नदी मां विसर्जन कराशे। मार्केट यार्ड मां मजूरी करतो युवान मोजशोख पूरा करवा चोरी ना रवाडे। बाबाजी युवान 15 मोबाइल साथे झड़पायो। सौराष्ट्रना सुप्रसिद्ध चोटीला धाम खाते भादरवी पूनमना दर्शन करवा लाखों भक्तों उमटी पड़िया। हवे जोईए समाचारो विस्तारथी। गुजरात परिवर्तन पार्टी द्वारा वीरपुर खाते थी शुरू थयेली परिवर्तन यात्रा राजकोट मां हजारों नी जनमेदी उमटी पड़ी। गुजरातना भूतपूर्व मुख्यमंत्री अने गुजरात परिवर्तन पार्टीना प्रमुख श्री केशुभाई पटेलनी आगेवानीमां वीरपुरथी शुरू थयेली परिवर्तन यात्रा राजकोट आवी पहोंची हती। त्यारे शहेरना उपला कांठा विस्तारमां आवेला पाणीना घोडा पासे યોજાયેલી જાહેર સભામાં કેશુભાઈ પટેલને સાંભળવા માટે ધૂમધકતા તાપમાં પણ રાજકોટવાસીઓ હજારોની સંખ્યામાં ઉમટી પડ્યા હતા। ત્યારે કેશુભાઈએ સભામાં હાજર તમામ શ્રોતાજનોનો આભાર માનતા જણાવ્યું હતું કે ગુજરાતમાંથી કુશાસનને દૂર કરવા અને સુશાસન સ્થાપવા માટે પરિવર્તન આવશ્યક છે અને મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને ગપ્પાબાજ કહીને સંબોધતા હાસ્યનું મોજું ફરી વળ્યું હતું। પોતાના ભાષણ દરમિયાન કેશુભાઈ પટેલે જો પોતાની સત્તા આવશે તો સૂચિત સોસાયટીઓને રેગ્યુલાઇઝ કરી આપવાનું વચન પણ આપ્યું હતું। અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ। તે શંખની પૂજા કરી 400 રૂપિયા માંગ્યા। તમારામાં પ્રજાનું રક્ષણ કરવાની ટેવણ ના હોય તો ભાગો। આપ સૌ અહીંયા ઉપસ્થિત વાલા ભાઈઓ અને બહેનો, જુઠ્ઠાના ફેલાવના નરેન્દ્ર મોદીએ કરી, મેં આરટીઆઈ ના આંકડા મેળવ્યા છે કે આ તિજોરી ભાજપના આગેવાનોમાં હું જે વખતે હતો ત્યારે દુષ્કાળ આવી ગયો હતો। નર્મદા નું પાણી તો લાવ્યો ને રાજકોટ પહોંચ્યું, રાજકોટ જ નહીં અડધા સૌરાષ્ટ્ર ને આપ્યું પીવાનું પાણી પાઇપલાઇન થી, પણ રાજકોટ માં એક વિશિષ્ટ રીતે આપ્યું હતું। તમારા સૌના ધ્યાન માં ન હોય, વાંકાનેર ની વીડી માં પાણી હતું જમીન માં, અને એની અંદર 120 બોર કર્યા। એ બોર નું પાણી ભેગું કર્યું અને બોર નું પાણી ભેગું કરીને રાજકોટ ને આપ્યું। જો તાકાત હોય, જો બુદ્ધિ હોય, જો આવડત હોય, જો તમારી પાસે પૈસાનું વ્યાજબી રીતે વાપરવાની જો બુદ્ધિ હોય તો બધું જ થઈ શકે એમ છે। આ ગોરધનભાઈને ખબર ન હોય એટલે વચ્ચે મેં ઇન્ટરવ્યુ કર્યું। પૈસા બિના ક્યા કરેંગે, મેં ઉનકો કહેતા હું 77 મેં ભી જો જનતા પાર્ટી બની તબ પૈસા નહીં થા લોગો કે પાસ, સમય ભી કમ થા, ઓર હમને અપીલ કી થી પૂરે દેશ મેં વિપક્ષ ને કે ભાઈ આપ હી પ્રજા ઉઠા લે સબ બાત, પ્રજા ને ઉઠા લી, વો વ્યવસ્થા ભી ઉસને કી, સંગઠન ભી ઉસને બનાયા, ઓર પૂરે દેશ મેં કોંગ્રેસ હારી और मोरारजी भाई देसाई कांग्रेस ओके जनता पार्टी के जीते, इससे भी अच्छी स्थिति गुजरात में आज है। हम लोगों को कहते हैं कि परिवर्तन के लिए आप ही तैयार हो जाए और आप ही कोशिश करें, सभी जगह पर प्रचार आप भी करें, कुछ साहित्य हम देंगे, बाकी आपको करना है, लोग स्वीकार कर। मतलब ये अत्यारे न कह भाई, हाजी बार चाहे हूँ फर जाऊ ने हूँ फर जाऊ पे बुद्धो बीजेपी के कुछ एमएलए आपके कांटेक्ट। अरे क्यों क्यों बीजेपी के एमएलए हम ले, हमें नहीं चाहिए। थानगढ़ में पुलिस गोलीबार में मृत्यु पामेला दलित युवान ना परिवार ने मड़वा दलित सेना ना राष्ट्रीय अध्यक्ष रामचंद्र पासवान थान आवी पहुंचिया। થાનગઢ ગામે પોલીસ ગોળીબારમાં દલિત સમાજના 3 યુવાનોના મોત નિપજતા સમગ્ર ગુજરાતમાં તેના ઘેરા પડઘા પડ્યા છે।
त्यारे मृत्यु पामेला युवानना परिवारने मळवा दलित सेनाना राष्ट्रीय अध्यक्ष रामचंद्र पासवान अने तेमनी टीम थान गामे दोड़ी गई हती। आ टीमे थान गढ़ना दलित आगेवानो तेमज मृतकोना परिवारजनोने मळी बनाव अंगेनी माहिती लीधी हती अने आ माहिती लीधा बाद आ बनावनो एक रिपोर्ट तैयार करी केन्द्रना गृहमंत्री अने महामुहिम राष्ट्रपति सुधी रजूआत करवामां आवशे एवं जणाव्युं हतुं। इसमें सरकार का दोष है, इसमें यहाँ का जो पुलिस एडमिनिस्ट्रेशन है वो फेलियोर है, और ये सरकार के कहने पर ये इस तरह का कहीं न कहीं किसी न किसी समय ये सुरूफा छोड़ते रहते हैं नरेंद्र मोदी जी कि ताकि जो है एक दूसरे आपस में जो है वो भिड़ते रहे, माइंड डाइवर्ट होते रहे, और हम जो कर रहे हैं हमारे तरफ उनका ध्यान नहीं जाए। तो हम कहने के लिए, हम देखने के लिए, जांच करने के लिए दलित सेना की तरफ से, लोक जनशक्ति पार्टी का हम उपाध्यक्ष भी हैं, और अगर नहीं आया है पूछने के लिए और भगवान के भरोसे लोग यहाँ जिंदा रहेगा, भगवान के भरोसे मरेगा, तो फिर यहाँ सरकार का क्या जरूरत है, यहाँ नरेंद्र मोदी का क्या जरूरत है, कोई पार्टी का क्या जरूरत है। इसलिए हम कहना चाहते हैं, हमने मांग किया है कि जो मृतक पड़े जो मरे हैं उनको 25-25 लाख रुपया जो है उनके मृतक के परिवार को दिया जाए, और हर एक परिवार से एक एक नौकरी दिया जाए। थानगढ़मा पोलिस गोळीबारमा मृत्यु पामेला त्रणे दलित युवानोना अस्थिनी कळश यात्रा राजकोटमा ठेर ठेर पुष्पहार करी श्रद्धांजलि। थानगढ़मा बनेला बनावना घेरा प्रतिसाद पड़िया बाद राजकोट खाते दलित अत्याचार विरोधी मंचनी स्थापना करवामा आवी छे अने आ मंचना कन्वीनर तरीके श्री वसराम सागठियानी वरणी करवामा आवी हती। ત્યારબાદ મળેલી બેઠકમાં ત્રણે દલિત યુવાનોના અસ્થિ કુંભની યાત્રા કાઢવાનો નિર્ણય લેવાયો હતો, જે મુજબ મૃતકોના વાલીઓને સાથે રાખી ત્રણ કળશમાં અસ્થિ એકત્ર કરાયા બાદ નીકળેલી અસ્થિ યાત્રા રવિવારે રાજકોટ આવી પહોંચી હતી અને રાજકોટ શહેરમાં દલિતોની વસ્તી ધરાવતા વિસ્તારોમાં આ યાત્રા ફરી હતી ત્યારે હજારો લોકોએ અશ્રુભરી આંખે અસ્થિ કળશોને ફૂલહાર કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી। ત્યારબાદ આ અસ્થિ કુંભ વસરામભાઈ ના ઘેર રાખવામાં આવ્યા છે અને તમામ લૌકિક ક્રિયાઓ બાદ તેમનું વિસર્જન ચાંદોદ ખાતે નર્મદા નદીમાં કરવામાં આવશે। અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ। બાલજીભાઈ વેજરભાઈ રાઠોડજી, આ ત્રણેય બાબા થાનગઢના હતા અને ત્રણેય બાબા પોલીસ ગોળીબારમાં આવેલા છે। આજે એના વિશે અષ્ટકોમ રાખેલ છે, બરોબર, અને એ નર્મદા નદીમાં એને છપટી ધૂળ પધરાવી અને એને આત્માને શાંતિ આપે એ બાબતે। સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ ગામે પોલીસ ફાયરિંગમાં ત્રણ દલિત યુવાનોએ જીવ ગુમાવતા શહેરની સિવિલ હોસ્પિટલ નજીક દલિત સમાજ દ્વારા ધરણા। સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ ગામે પોલીસ ફાયરિંગમાં ત્રણ યુવાનોના મોત નિપજતા દેશભરમાં હાહાકાર મચી ગયો છે અને ગુજરાતભરમાં આ બનાવને વખોડી કાઢી વિરોધ પ્રદર્શિત કરાઈ રહ્યો છે। ત્યારે રાજકોટ શહેરના સિવિલ હોસ્પિટલ ચોક નજીક આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના પુતળા પાસે શહેર અને જિલ્લાના દલિતો દ્વારા સવારે 10 થી સાંજે 4 વાગ્યા સુધી ધરણા યોજવામાં આવ્યા હતા અને ધરણા પૂર્ણ થયા બાદ દલિત સમાજના લોકો મૌન રેલી સ્વરૂપે નીકળી કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું। આ આવેદનપત્રની નકલ ગુજરાત રાજ્યના રાજ્યપાલશ્રીને પણ મોકલવામાં આવશે એવું દલિત આગેવાનોએ જણાવ્યું હતું। હેવાલ પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ। આવા બનાવો અનેક જગ્યાએ ગુજરાતની અંદર બનેલા છે, તો આ ગંભીર એક બનાવ છે, તો આ બનાવને આ સમાજ વખોડી કાઢે છે અને આ સમાજ હવે ન્યાયને એક માંગણી છે કે ન્યાય ખરેખર મળવો જોઈએ। એ આવા બાળકોને એનો શું વાક હતો, આતંકવાદી હતો, એક 15-15 વર્ષ બાળકને એક તંતન ગોળીઓ જે છાતીમાં ધરબી દીધી, જો આતંકવાદીને ખરેખર હોય તો એને પગમાં ગોળી મારે પણ છાતીએ ખરેખર ગોળી ન મારે, એને એક નજીકથી ગોળી મારેલી છે। તો આ દલિત સમાજ હવે સહન નહીં કરે, હવે એક જાગૃત બની અને આ મોટોમાં મોટું એક ગુજરાતની અંદર એક આંદોલન ચાલશે, ખરેખર આની ન્યાય આપવો જોઈએ, એક અમારી એક માંગણી છે।
पाकिस्तान सरकारे मुक्त करेला चार माछीमारों वेरावळ पहोंचता फिशरीज अने परिवारजनों द्वारा भावभर्यु स्वागत। ભારતની જળસીમા વડોટી ભૂલથી પાકિસ્તાનની જળસીમામાં પ્રવેશી ગયા બાદ પાકિસ્તાન સરકાર દ્વારા પકડી જેલ હવારે કરાયેલા માછીમારોમાંથી ચાર જેટલા માછીમારોને ગત તારીખ 26/9 રોજ પાકિસ્તાન સરકારે જેલમુક્ત કરાતા આ માછીમારો અમદાવાદથી મોટર માર્ગે વેરાવળ ખાતેની ફિશરીઝ ઓફિસે આવી પહોંચ્યા હતા ત્યારે ફિશરીઝ દ્વારા અને માછીમારોના પરિવારજનો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું। મુક્ત કરાયેલા માછીમારોના જણાવ્યા મુજબ હજુ પણ પાકિસ્તાન જેલમાં 39 જેટલા માછીમારો છે જેમને મુક્ત કરાવવા માટે સરકાર દ્વારા પ્રયત્નો ચાલુ છે। હેવાલ ભાવિન દવે 7 ન્યૂઝ વેરાવળ। પાકિસ્તાન જેલમાં પહેલી વાર કેટલા વખત યાર યા કેટલા વખત 5.5 મહિના 15 દી ખાવા પીવામાં સવારે એક રોટલી બપોરે બે ને સાંજે બે 5 રોટલી આખા દિવસની હતા। કામ શું કરાવતા? કામ ઝારું મળાવતા ઘાસ વટાવતા બીજું કઈ નહીં નહીં કઈ હેરાન. ચાર માછીમારોને તારીખ 26/9 રોજ વાઘા બોર્ડર પર છોડવામાં આવ્યા। તેઓને વાઘા બોર્ડરથી અમૃતસર, અમૃતસરથી જલંધર, જલંધરથી અમદાવાદ અને અમદાવાદથી વેરાવળ ખાતે આજરોજ રાત્રિના 12 વાગે લાવવામાં આવ્યા છે। કુલ 43માંથી 4 છોડવામાં આવ્યા છે, 39 માછીમારો હવે બાકી છે અને જે બાકી છે તેમને છોડાવવાના પ્રયત્નો સરકારશ્રી દ્વારા સતત ચાલુ છે। શરારત ભરા બચપન જૈસે નીર જિંદગી કી, જવાની કે વો પ્યારે વાદે जैसे नींव मजबूत रिश्तों की। गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया, क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं। हाइबोन सीमेंट, बॉन्डिंग नेशन। આવી ગયો આસો માસ। આસો માસ? હા, આસો માસ એટલે નવરાત્રીનું પર્વ। અને નવરાત્રીના પર્વમાં દાંડિયા રમવાની મજા। અને દાંડિયા રમવાની મજા તો બસ નુપુર નવરાત્રી મહોત્સવમાં। અરે જુઓ, લીલી છમ, હરિયાળી અને ગાર્ડન જેવા ગ્રાઉન્ડમાં રમવાની મજા તો કંઈક અલગ જ છે। અદ્યતન સાઉન્ડ સિસ્ટમ, મનોરમ્ય લાઇટિંગ અને સુપ્રસિદ્ધ ઓર્કેસ્ટ્રા તો ખરું જ, અને હા, લાખોના લાખેણા અનમોલ ઇનામોની વણઝાર તો ખરી જ। આવો રમીએ રાસ નુપુર ગ્રુપ સંગાર। અમારું સરનામું નોંધ કરી લેશો? 150 ફૂટ રિંગ રોડ, નાના મોવા સર્કલ, પેટ્રોલ પંપ ની બાજુમાં, રાજકોટ। આપની જાહેરાત તેમજ પાસ માટે અવશ્ય અમારો સંપર્ક કરો। મોબાઈલ નંબર છે 9824735320 અને 9904001110। સમગ્ર સૌરાષ્ટ્રમાં એકમાત્ર ISO 9001:2008 સર્ટિફાઇડ મેન્યુફેક્ચરિંગ એટલે IQ ડિઝાઇન, જેમાં તમને મળશે રિવોલ્વિંગ ચેર, કમ્પ્યુટર ચેર, ઓફિસ ચેર, કોન્ફરન્સ ચેર જેવી અવનવી લેટેસ્ટ ડિઝાઇનમાં અને અવનવા મનપસંદ કલરમાં 100 થી વધારે મોડેલમાં ઉપલબ્ધ। તો પહોંચી જાઓ IQ ડિઝાઇનના અદ્યતન શોરૂમમાં અને પસંદ કરો અવનવી ચેર। 27 ગુંદાવાડી પલંગ ચોક, ફોન નંબર 0281-2220-2, તેમજ 98-250-78-97, 92-77-77-72-3, રાજકોટ। ચાલો આપણે સૌ સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારમાં હવા પાણીથી ફેલાતા પ્રદૂષણને રોકીએ, સમગ્ર જીવ જનાવરને
शुद्ध पानी हवा अने वातावरण मळे तेवा प्रयत्न करिए अने सौराष्ट्र कच्छना पर्यावरण नु आपणे जतन करिए। आपने पर्यावरण अंगे कोई फरियाद होय तो अमारो संपर्क करो। प्रमुख लालजीभाई मेहता, पर्यावरण सुरक्षा समिति, मोरबी, 49 सूर्योदय कॉम्प्लेक्स, परा बजार, मोबाइल 9857-9412। पड़धरी नजीकनी दीपचंद गार्डी स्कूलना प्रिंसिपाले करेला बे छात्राओना अपहरण मामले वाली मंडळ अने एनसीपी द्वारा आवेदन अपायुं। पड़धरी नजीकनी दीपचंद गार्डी स्कूल अने छात्रालयना प्रिंसिपाल बे छात्राओना अपहरण करी गयाने महिनाओ वीती जवा छता अने ट्रस्टी अशोकभाई कणझारिया विरुद्ध पण अनेक वखत रजूआतो करवा छता पण कोई उल्लेखनीय कार्यवाही हाथ नहीं धराता। आजे वालीगण अने एनसीपी अने साम्यवादी रिपब्लिकन पार्टी तथा अखिल भारतीय सेना द्वारा रेंज आईजी श्री प्रवीण सिन्हा ने एक आवेदन पत्र पाठवी आ बाबते तात्कालिक तपास हाथ धरी योग्य पगला लेवा मांगणी करवामां आवी हती। आवेदन पत्र में मांगणी करवामां आवी छे के आ बाळाओने सफेद कलर नी सांट्रो कार में जता जोई होवाथी टोल नाकाना सीसीटीवी फूटेज चेक करवामां आवे अने अशोक कणझारियानी अटकायत करी व्यवस्थित पूछपरछ करवामां आवे तो सघळी हकीकत बहार आवशे। आवेदन पत्र आपती वेळाए एनसीपी ना श्री मोहनभाई सोजित्रा तेमज छात्राओना वालीगण बहोळी संख्यामां हाजर रह्या हता। अहेवाल धीरेन राठोड, 7 न्यूज, राजकोट। एक 10 સુધીમાં જે કઈ રજૂઆત હતી તેની તમામ પેપર્સો 1-80 પત્રો ભીડાણ કરીને રજૂઆત કરી છે, એમાં કોઈ કામી રાખવામાં આવી નથી। વાલીઓને આશ્વાસન મળે અને એવું કોઈક તંત્ર પગલું ભરવું જોઈએ, હજી સુધી ભરાતું નથી। દુઃખની વાત એ છે કે રાજ્યના મુખ્યમંત્રી ભાષણો કરવાથી નવરા ન થતા કોંગ્રેસવાળા લોકો આજરોજ 25-9 સુધીમાં જે કાંઈ બનાવ બહેનો તપાસની બદલ જે કાંઈ ઢીલી નીતિ છે એમાં બે FIR પાર્ટી છે, અમારું એવું માનવું છે। એક બે FIR દાખલ કરી અને જિલ્લા શિક્ષણ અધિકારીએ એમની માન્યતા રદ કરવા માટેના જે 20 મુદ્દા તેમાં 16 મુદ્દાઓમાં એ માન્યતા રદ થાય છે એવું પણ પત્ર રજૂ કર્યું છે અને અધિકારીઓએ તમામ બાબતે જાગૃત રહી અને અશોક કાલિંજાની ધરપકડ કરવી જોઈએ એવી રજૂઆત। રાજકોટ શહેરની 25 દુકાનોમાંથી મોબાઈલ ચોરી કરનાર બાવાજી યુવાનને ગાંધીગ્રામ પોલીસે ઝડપી પાડ્યો। શહેરના મોરબી રોડ પર આવેલી રાજરક્ષ્મી સોસાયટી મેઇન રોડ પર રહેતો અને માર્કેટ યાર્ડમાં છૂટક મજૂરી કામ કરતો દર્શન રામદેવભાઈ ગોસ્વામી નામનો બાવાજી શખ્સ થેલીમાં કેટલાક મોબાઈલ લઈને શંકાસ્પદ રીતે પસાર થતા તેને ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના દી સ્ટાફે રોકી તલાશી લેતા થેલીમાંથી 15 જેટલા મોબાઈલ ફોન મળી આવ્યા હતા। આ મોબાઈલ બાબતે પૂછપરછ કરતા ભાંગી પડેલા બાવાજી યુવાને આ મોબાઈલ પોતે છેલ્લા 9 માસ દરમિયાન ચુનારાવાડ ચોક, જાગનાથ મંદિર નજીક અને સંત કબીર રોડ સહિતના વિસ્તારોમાંની મોબાઈલની દુકાનમાંથી ઉઠાંતરી કરી હોવાનું જણાવ્યું હતું અને મોબાઈલ ખરીદીના બહાને દુકાનમાં ઘૂસી દુકાનદારની નજર ચૂકવી મોબાઈલની ઉઠાંતરી કરતો હોવાનું જણાવ્યું હતું અને પોતે માર્કેટ યાર્ડમાં છૂટક મજૂરી કરતો હોય મોજશોખ પૂરા કરવા માટે ચોરીના રવાડે ચડ્યો હોવાની કબૂલાત પણ આપી હતી। આથી પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે। અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ। આજરોજ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડી સ્ટાફ સાથે પેટ્રોલિંગ દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સરવૈયા સાહેબની સૂચનાથી પેટ્રોલિંગમાં હતા દરમિયાન રૈયા રોડ હનુમાન મઢી પાસેથી એક શંકાસ્પદ ઈસમને એક થેલી સાથે પકડેલ, જેમાં ઝડપી તપાસ કરતા ચોરીના મોબાઈલ નીકળેલ એના પાસેથી, જેનું નામ પૂછતા દર્શન રામદેવભાઈ બાવાજી જણાવેલ, જેના પાસેથી આશરે 15 મોબાઈલ કબજે કરેલ છે, મુદ્દામાલ 20,000 નો મુદ્દામાલ છે। રાજકોટમાં જુદી જુદી દુકાને મોબાઈલની દુકાનોમાંથી તેને આ મોબાઈલ ચોરી કરીને કબૂલાત આપેલ છે। રાજકોટ શહેરના મોરબી રોડ પર રહેતા રિક્ષા ચાલકને પેસેન્જરના સ્વાંગમાં લૂંટારું ભટકાયા, 10,000ની રોકડ અને મોબાઈલ લૂંટી ગયા। શહેરના મોરબી રોડ પર આવેલી ગાંધી વસાહતમાં રહેતો અને રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતો ભરત હીરા જાદવ નામનો વણકર યુવાન પોતાની ઓટો રિક્ષા નંબર GJ3W4589 લઈને ઘેરથી નીકળ્યા બાદ બેંકમાં પૈસા જમા કરાવવા જઈ રહ્યો હતો
ત્યારે પારેવડી ચોક ખાતે ઉભેલા રફીક ઉર્ફે પાડો, સત્તાર અને ગલો નામના શખ્સોએ રિક્ષા ઉભી રખાવી પહેલા તાજ હોટલ અને બાદમાં લાટી પ્લોટમાં જવાનું જણાવી રિક્ષા ભાડે કરી હતી. આ ત્રણેય શખ્સોએ લાટી પ્લોટમાં પહોંચતા જ રિક્ષા સાઈડમાં ઉભી રખાવી રિક્ષા ચાલક પર છરી વડે હુમલો કરી તેની પાસે રહેલા રૂપિયા 10,000 અને મોબાઈલ ફોનની લૂંટ ચલાવી નાસી છૂટ્યા હતા. રિક્ષા ચાલકને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. લૂંટ ચલાવી નાસી છૂટેલા શખ્સોને પકડી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અહેવાલ પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ. રાજકોટ શહેરના ગોંડલ રોડ હાઈવે પર પોતાના બાઇક પર બિલ ભરવા જઈ રહેલા માતા પુત્રને રિક્ષા ચાલકે ઠોકર મારતા માતાનું મોત નિપજતા અરેરાટી. શહેરના કોઠારિયા સૌલંડ વિસ્તારમાં રહેતા મીનાબેન ડાયાભાઈ રાઠોડ નામના વણકર મહિલા પોતાના પુત્ર કલ્પેશ સાથે બાઇક નંબર GJ1NP 237 પર લાઇટ બિલ ભરવા માટે જઈ રહ્યા હતા ત્યારે પરિન ફર્નિચર નજીક પાછળથી પૂરપાટ ઝડપે ઢસી આવેલી રિક્ષા નંબર GJ3AT 7209 ચાલકે ઠોકર મારતા મીનાબેન અને તેનો પુત્ર કલ્પેશ બાઇક પરથી ફોંગોળાઈ ગયા હતા. આથી તાત્કાલિક સારવાર અર્થે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં માતા મીનાબેનનું મૃત્યુ નિપજ્યું હતું અને કલ્પેશની સારવાર હાથ ધરવામાં આવી હતી. તાલુકા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. અહેવાલ ઇબ્રાહીમ સોની સાથે પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ. સૌરાષ્ટ્રના પવિત્ર યાત્રાધામ ચોટીલા ખાતે ભાદરવી પૂનમના દિવસે લાખો માઈ ભક્તો ઉમટી પડ્યા. યાત્રાધામ ચોટીલા ખાતે આમ તો દર પૂનમના દિવસે ભક્તો ઉમટી પડે છે, પરંતુ ભાદરવી પૂનમનું મહત્વ અનેરું હોય લાખોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને આ પવિત્ર દિવસે માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ગુજરાતના સુપ્રસિદ્ધ અંબાજીધામ ખાતે પણ ભાદરવી અમાસના દિવસે શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે અને મેળા જેવું વાતાવરણ સર્જાય છે. યાત્રાધામ ચોટીલા ખાતે ઉમટી પડેલા માનવ મહેરામણમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને સીસીટીવી કેમેરા પણ લગાડવામાં આવ્યા હતા. અંદાજે 2 લાખથી પણ વધુ ભક્તોએ માતાજીના દર્શન કર્યા હતા. અહેવાલ સત્યમ હંસોરા, 7 ન્યૂઝ, ચોટીલા. ભાદરવી પૂનમના દિવસે અમે આ દર્શન કરવા આવ્યા છીએ. આમ તો અમે દર પૂનમે અહીંયા આવીએ છીએ અને ભાદરવી પૂનમમાં પણ આવીએ છીએ અને મંદિરનું મહત્વ એ છે કે આપણા બધા દુઃખ દૂર થાય છે અને માતાજી હર સંકટ દૂર કરે છે આપણા. મારી અત્યારે 63 છે, 63 વર્ષની છે અત્યારે, તો બી માતાજી શક્તિ આપે છે અને અમે આ ડુંગરો ચડીએ છીએ. ગુજરાતનું ત્રીજું મહત્વપૂર્ણ શાક્ત તીર્થ માં ચામુંડાનું મંદિર ચોટીલામાં વિદ્યમાન છે. રાજકોટથી પૂર્વ દિશામાં સુરેન્દ્રનગર જિલ્લામાં ચોટીલા પર્વતના શૃંગ ઉપર માં ચામુંડા બિરાજે છે. ભાવિકો 680 દાદરા ચડીને માતાજીના દર્શન કરવા આવે છે. યાત્રીઓની સુવિધાર્થે આ દાદરાની ઉપર છત બાંધવામાં આવી છે. માં ચામુંડા ગુજરાતના અનેક રાજપૂત પરિવારોની કુળદેવી છે. સાયલા તાલુકાનો ગામ બાજુમાં સુદામડાથી આવી છી.
અને મંદિરનું માતમ સારું છે. ભગવતી ચામુંડા અમારી બધી મનોકામના પૂર્ણ કરે છે. જ્યાંથી ભગવતીને સંકલ્પ કરીએ ત્યાં ભગવતી કોઈ પણ બાને અમને ભગવતી દર્શન દેશે. હું ભગવતીને એટલી પ્રાર્થના કરું છું, એ ભગવતી જેવું મારું કામ કરું એવું સર્વે તમારા ભક્તોનું કામ કરજો. સર્વે અમે ભગવતીને કોઈ પણ મન્નત માનીએ, કોઈ પણ માનતા કરીએ તો ભગવતી અમારી સંપૂર્ણ અમારું એટલું ભગવતી અમારું કામ કરે છે કે બોલ્યા પછી તરત ભગવતીમાં સાક્ષાત અમને દર્શન દેવા પણ રાત્રે પણ આવે છે. માની ઉપર એટલી મને શ્રદ્ધા છે, ભગવતી જેવી મને દર્શન આપીને કૃપાથી ભગવતી મારું કાંડું ચાલુ છે એવી સર્વની મનોકામના પૂર્ણ કરે. તાંત્રિક વિધિના નામે અમદાવાદના પટેલ યુવાન સાથે લાખોની છેતરપિંડી કરનાર ફિલ્મ પ્રોડ્યુસર બાવાજી યુવાનને ડીસીબી બ્રાન્ચે ઝડપી પાડ્યો. અમદાવાદ ખાતે રહેતા મુકેશ વાલજીભાઈ પટેલ નામના યુવકને કરોડપતિ બનાવી દેવાની લાલચ આપી રાજુ તેમજ દીપક નામના શખ્સે મૂળ રાજકોટના 150 ફૂટ રિંગ રોડ નજીક રહેતા અને હાલમાં મુંબઈ સ્થાયી થયેલા બાવાજી યુવાન કે જે ફિલ્મ પ્રોડ્યુસર હોવાનું જણાવે છે તેવા ભરતગીરી પ્રેમગીરી ગોસ્વામી સાથે કરાવી અલગ અલગ જગ્યા પર લઈ જઈ એકના ડબલ કરવા માટેની તાંત્રિક વિધિ કરવા માટે લાખો રૂપિયા પડાવી લીધા બાદ મુકેશ પટેલને પોતે છેતરાયો હોવાનો અહેસાસ થતા ક્રાઇમ બ્રાન્ચમાં અરજી આપી હતી. અરજીના આધારે શહેરના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયા બાદ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફે કહેવાતા તાંત્રિક ભરતગીરીની ધરપકડ કરી હતી. આ ભરતગીરી 5-1 વર્ષ અગાઉ પણ નકલી દવા વેચવાના પ્રકરણમાં ઝડપાઈ ચૂક્યો હોવાનું ખુલવા પામ્યું હતું. આથી પોલીસે તેની આગવી ઢગે પૂછપરછ કરી રાજુ અને દીપકની શોધખોળ આદરી છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ. તો દર્શક મિત્રો, આ હતા 7 ન્યૂઝ નેટવર્કના અત્યાર સુધીના સમાચારો. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.